બાપ આ રાગના ઓળખવા વાળા રાગના કરવા વાળા વિયા ગયા છે. આ ધનુ દાદા નો રાગ છે. ધનુ દાદા સાયલાની માલપા બગલા અંડાજી દેવીનું ગામ ડાકતું પીરોનું મેળવી ઉગરીજા નામના ઉગરીજા હાથ વિયા ગયા બાપ રાગના ઓળખવા વાળા રાગના કરવા વાળા મુંબઈની જગ્યાની મારી હતા ધનુ દાદાએ વાત કર્યો મુંબઈની દેવી ગોળાવાળે એ રખો ચાર ઉગલની દેવી દેવી ધનુ દાદાને એમ કીધું બેટા હવે તારો રાગ મને પ્યારો લાગ્યો ધનુડા તારી વાત વાત હારી લાગી હાથમાં લાકડી માથે પાકડી પગમાં સાંકડી મારી કાળી વેલી ખબર કાઢવા આવે મારી કાળી વેલી ભૂચી શકતી નથી ખવા આવે છે ખવા આવે છે એની ખબર કાઢવા આવે મારી કાળી વેલનો એ જોયા પણ ખરે મરવા પણ ખો ડાંગરની જગ્યાની માલપા દાદા રખા દાદા જેને યાદ આવતા હશે રખા દાદાને જે માની રહ્યા છે એના માથે દુઃખ નહીં હોય એની માથે સંકટ નહીં હોય હા અને રખો જેનો ધણી ન હોય એનો આંખમાં કોઈ ધણી ન હોય નથી મારી કાળી આપણી દેવીનો આગેવાન છે કદાચ આપણી દેવી તો આપણને ટેકો ન દેતી હોય તો નાદ ને ઉભા રહે હા ભાઈ તારી વસ્તી છે પણ મારી તો નાદ હે હું મારી નાદ ને સાંભળું આપ ખાવા આપ રહેવા અને તું નો આપ મારી કાળી વેલના ટોયા પર દેવીનો આજ્ઞાવન બનાવ્યો હોય એ દેવીને કોઈ તાળું નહીં સડે સાંભળો ભાઈ એનું કારણ છે જો એને આજ્ઞાવન બનાવ્યો હોય અને એ ધરતીમાં ઢાલ જો પડખાઈને રખાને આપી હોય ને તો મારી નાચને લાવે વસ્તીને લાવે પણ દેવીને તાળું ન સડાવવા દે
હાપણ જેવી હવે હાપણ જે હાપણી જે મારો દુખિયાનો જરાક જેવી આ તો સમજે એની માટે છે ધરો સમજે એની માટે દેવી છે સમજે માટે એની માટે વ્યવહાર છે વ્યવહાર કે બધા મફત નથી પડ્યા સમજવાનું મફત નથી પડ્યું બહુ ધ્યાન દેવી પડે આમાં નકર ભારે કામ થયું છે ભારે ગાય છે પણ હું ગાય છે ગાયના મત તો સમજાતું હોય વાતની ખબર ન પડતી હોય સમજ્યા ન કહેવાય પણ આના વાતનો શું થવો જોઈએ કે જેની જગ્યાની મનમાં દાદા ન બેઠા હોય ને એને દાદાના આગેવાન બનાવવો પડે ભાઈ મારી કાવી વેલના તોયા પર કરે મારી કાવી વેલના તોયા પર કરે એ મારી માગી હોલી નો આગેવાન બને તારે એ ભાવના ભોજન કરવા હાલ મોસમ બની વિહોળી ને ખવડાવી સમજો કડી ખટકો ખાવા દો તો મને કાળી વેલા રખાને તાજુબ ન કરજો આબા જેવી ખને માયા દોલત નો મંગા મિલકત નો મંગા હું મંગાઈ દેવી તમારી ખાધું મારા બાપના વ્યવહારનું ખાધું ને અમારી હવા છે ગીરીબીનું ખાધું ને પણ હાભળ રંજાની જેવી હાભળ તારી કને માંગણી માંગી માયા ધન નથી જોતી કદાચ તો બંગલા બોલત નથી જોતા પણ સતીના ચાર શેડે કોઈ મારી માં કકડાટ કરતી હોય અને તારી વસ્તુ માટે વહીની વેળા આવે ને એ આવીને એટલું માંગવી છે મહાબાપ મારી દાદુને ખબર રખા દાદાને મારી વારી રખા બાપાને મારી એ મારી દાદુની ખબર રખા બાપાને મારી વારી રખા દાદાને મારી દાદા ધન્યની દેવી આવી અમર ભોજન રાખવાનો લાવ્યો ખાવા હાલો મારી ના દાવાજી પાવતો દેવનું નો લઈ તો મને ભરુષ્ય સાજમ નો પડે પણ સાંભળો મારી વસ્તુ હાલા તને વસ્તુ પાછી દો 5 ટકલા પાછા દો પણ હટો નથી પાછી પડું તો મને સન્ના બેરે દેવી સિંહ શિવ તને સાજમ નો પડજો આવના ભોજન કરી ઉઠી રહી મારી બાવડી આવના ભોજન કરીને ઉઠી રહી દાદા ધનિયાની દેવી અરે આવનું ખાધું અને રાતનું ખાધું ડાંગરની જગ્યાની
કે મોરસા લાગી માયા લાગી હોય વસ્તીની માયા લાગી આગળ દોહી હાજરી હાલો બેટા જીવની જાવા મન ગટોળી મન પોર મન દરિયાની ગટોળી આ મોઢા તમે યાદ આવું છે ના જીગરની મને ના આવી તમે કમનો નહીં હોય તને બગાનું નહીં હોય તને મારું નહીં હોય તને બગાનું વિશ્વાસી દોરી તમારી વિશ્વાસીની દોરી વાપ બોલો ખાધું મારી નાનને ખબર છે વસ્તીને ખબર નથી માયા માંગવી નથી માવા હસલા હોય નહીં મારા મીરા હરરાજમાં મારી બા ખોડિયા કદાચ એટલે હાથ ખોટી હાથ જો ગાડા બાંધ્યા હોય તો એ હાડા કરી નાખી દુઃખનો યતાર લગી માપ નતું દાદા ધન્યની દેવી અત્યાર લગી તમે કોઈ સેવા ધારી નથી અત્યાર લગી તમે કોઈ અગરબત્તી કરવા વાળો નતો હે આ જગ્યાની મંચમાં ગાંધીની જગ્યાની મંચમાં અને હારા સલન કરવો હા બતો કે કોક મારો હીરો લાગે કોક મારી પારસમણી થાય તો મને ધન્યની દેવી મને વિહવી ચાલા શાળા તાર લગી તું વાજ જોતી તાર લગી તું વાજ જોતી આવો આવો ભાઈ પરબડી પડી સરોવર બનાવો
ખોડિયાર મારી ભરૂચના કોઠાની દેવી ભરૂચ મારી ઉગમના ખલી મારા દાદા દુનિયાની મારા પરની અને આ જગ્યાની મહાત્મા જો સરોવર કાંઠે હસલાવી નથી પડ્યા તારો સરોવર કાંઠે તારા બોલાવેલા તારું આમત નાખેલું મારી નાખ આ જગ્યાની વાતમાં તારું આમત નાખેલું તારા બોલાવેલા પછા વચ્ચે ત્યાં હસલા ઉતાર્યા ગાંગરની જગ્યાની વાતમાં દિશામાં કોઈ ધણી ન થાય જેને ભાંગતી દિશા હોય એમાં કોઈ દેવી સિવાય ધણી ન થાય અને ઈ નો ધણી થાય તો મારો બાપ રખો તો ધણી થાય હે જો હૈયામાં રાખી ગયા હોય તો મારો દાદો રખો ધણી થાય પરદેશી તો જૂઠ જૂઠું માનું તો તમને લખી और જગ્યાની ભાગમાં અમને સરોવર માથેથી હસતા ઉડી વિશે પત્તા દુનિયા તારા બોલાવેલા અને તારા ઉડાડેલા ભાવ જાવ જાવ મારી નાખ હવાના મલકમાં જાવ ખાતું આ જગ્યાની ભાગમાં ક્યારાશનું ભાવ